લાસ્ટલી જે છે કે ક્રોનિક કિડની ડિઝીઝ જે છે સ્ટાર્ટ કર્યું હતું. ક્રોનિક કિડની ડિઝીઝ જે છે સ્લો પ્રોગ્રેસિવ ઇરિવર્સિબલ લોસ થશે કિડની ફંક્શન જે છે એમાં. GFR જે છે ગ્લોમેરુલર ફિલ્ટ્રેશન રેટ જે છે લેસ દેન ઓર ઇક્વલ ટુ 60 ml પર મિનિટ ઓર 3 months ઓર લોંગર ટાઈમ સુધી જે છે કે સેમ GFR જે છે 60 ml ઓર એના કરતા ડાઉન હશે. સ્ટેજીસ જે છે એમાં જ્યારે બી ક્રોનિક કિડની ડિઝીઝ જે છે જે સ્ટેજીસમાં થશે. સ્ટાર્ટિંગ જે છે કે 75% જે બી ફંક્શનિંગ જે છે નેફ્રોન્સનું એ લોસ થશે એન્ડ એટ ધ એન્ડ સ્ટેજ એવો હશે કે એન્ડ સ્ટેજ કિડની ડિઝીઝની અંદર 90% to 95% ફંક્શનિંગ નેફ્રોન્સ જે છે એનું લોસ થશે. હાઇપરવોલેમિયા મે બી પ્રેઝન્ટ હોય બીકોઝ કિડનીઝ જે છે એ જે પણ વેસ્ટ જે છે એટલે કે સોડિયમ એન્ડ વોટર જે છે એને એક્સક્રીટ નહીં કરી શકે. ઓર હાઇપોવોલેમિયા બી હોય બીકોઝ કિડનીઝ જે છે એ સોડિયમ એન્ડ વોટરનું રીએબ્ઝોર્પ્શન નહીં કરી શકે અને કન્ઝર્વ નહીં કરી શકે. CKD affects all major body systems and may require dialysis or kidney transplantation to maintain life. જેટલા બી મેજર બોડી સિસ્ટમ્સ જે છે એને અફેક્ટ કરે એને બી ડાયાલિસિસ ઓર ટ્રાન્સપ્લાન્ટેશન નીડેડ હોય લાઈફ જે છે એને મેન્ટેન રાખવા માટે. દેન આફ્ટર પ્રાઇમરી કોઝિસ જે છે એના જોવા હતા કયા પ્રાઇમરી કોઝિસ હોય છે. પ્રાઇમરી કોઝિસ જે છે એમાં મે બી એક્યુટ કિડની ઇન્જરી જે છે એના કન્ટિન્યુઅસની અંદર જ ક્રોનિક કિડની ડિઝીઝ થશે. ડાયાબિટીસ મેલાઇટિસ અત્યારે મેટાબોલિક ડિસઓર્ડર્સ hypertension, chronic urinary obstruction, recurrent infections, renal artery occlusion, and autoimmune disease છે or disorders છે primary causes છે. Assessment findings છે system wise assessment findings જોયા હતા કે neurological, GI system, cardiac, respiratory જે બી major systems છે signs and symptoms. Other than that જે hematological manifestations કયા કયા છે reproductive manifestations મસ્ક્યુલોસ્કેલેટલ સિસ્ટમ જે છે એ રીતે ડેમેજ થાય છે એના સાઇન એન્ડ સિમ્ટમ્સ જોયા હતા. દેન આફ્ટર ઇન્ટરવેન્શન્સ સેમ જે એક્યુટ કિડની ઇન્જરીમાં થઈ છે એ જ રીતે ઇન્ટરવેન્શન જે છે પરફોર્મ કરવામાં આવે સેમ કેર પ્રોવાઈડ કરવામાં આવે. ડાયટ છે એડમિનિસ્ટ્રેશન વખતે મોડરેટ પ્રોટીન ડાયટ જે છે યુઝ્યુઅલી પ્રોવાઈડ કરવામાં આવે કે જેનાથી કિડની જે છે એના પર વધારે વર્કલોડ ના આવે. હાઈ કાર્બોહાઈડ્રેટ લો પોટેશિયમ એન્ડ લો ફોસ્ફરસ ડાયટ્સ બી પ્રોવાઇડેડ. ઓરલ કેર પ્રોવાઈડ કરવામાં આવે સ્ટોમેટાઇટિસ જે છે એને પ્રિવેન્ટ કરવા માટે એન્ડ જે માઉથ જે છે એમાં જો અલ્સર હશે માઉથ સોર્સ પ્રેઝન્ટ હશે તો એનાથી ડિસ્કમ્ફર્ટ રિડ્યુસ કરવા માટે સ્કિન કેર પ્રોવાઈડ કરવામાં આવે. ફ્લુઇડ જે છે એન્ડ ડાયટરી રિસ્ટ્રિક્શન જે છે રિગાર્ડિંગ ઇન્સ્ટ્રક્શન્સ ક્લાયન્ટને પ્રોવાઈડ કરવામાં આવશે એન્ડ ડેલી વેટ જે છે મેજર કરવું ઇમ્પોર્ટન્ટ છે. સપોર્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે કે જે બી ક્રોનિક ઇલનેસ જે છે એને એક્સેપ્ટ કરે એન્ડ ક્લાયન્ટને પ્રિપેર કરવામાં આવે ડાયાલિસિસ માટે ઓર ટ્રાન્સપ્લાન્ટેશન માટે. ચોઇસ જે છે એ ક્લાયન્ટ જે છે એમના પર ડિપેન્ડ છે કે ચોઇસ કરી શકે છે. ડાયાલિસિસ એન્ડ ટ્રાન્સપ્લાન્ટેશન ઇફ રિસીવ કરવું હોય તો કરી શકે અધરવાઇઝ દે કેન ડિક્લાઇન ધ ટ્રીટમેન્ટ. સ્પેશિયલ પ્રોબ્લેમ્સ ઇન કિડની ડિઝીઝ એન્ડ ઇન્ટરવેન્શન્સ. નાઉ સ્પેશિયલ પ્રોબ્લેમ્સ જે છે ત્યાંથી બાકી હતું તો કન્ટિન્યુ છે એમાં સ્પેશિયલ પ્રોબ્લેમ્સ ઇન કિડની ડિઝીઝ કયા સ્પેશિયલ પ્રોબ્લેમ્સ હશે કિડની ડિઝીઝ છે એમાં. So first, activity intolerance and insomnia, then after anemia, gastrointestinal bleeding, hyperkalemia, hypermagnesemia, hyperphosphatemia, hypertension, hypervolemia, hypocalcemia, hypovolemia, infection, metabolic acidosis, muscle cramps, neurological changes, ocular irritation, potential for injury, pruritus, and psychosocial problems જે છે આ જેટલા બી સ્પેશિયલ પ્રોબ્લેમ્સ છે કિડની ડિઝીઝ જે છે એના લીધે જે છે સ્પેશિયલ પ્રોબ્લેમ્સ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે એના ઇન્ટરવેન્શન્સ કયા કયા છે. ફર્સ્ટ ઇઝ એક્ટિવિટી ઇન્ટોલરન્સ એન્ડ ઇન્સોમિયા. ફટીગ રિઝલ્ટ્સ ફ્રોમ anemia and the build-up of waste from the diseased kidney. જે કિડની જે છે એનું ફંક્શનિંગ જે છે કે વેસ્ટ મટીરિયલ જે છે એને બોડીમાંથી એક્સક્રીટ કરવું. હવે વેસ્ટ જે છે બોડીમાંથી એક્સક્રીટ નથી થતું એની જગ્યાએ બોડીની અંદર જે છે એક્યુમુલેટ થયા કરે છે કે જે વેસ્ટ જે છે બિલ્ડઅપ થાય છે જે અનિમિયા હોય છે એન્ડ વેસ્ટ બિલ્ડઅપ થવાના લીધે ક્લાયન્ટની અંદર ફટીગ જોવા મળશે. Because of that insomnia in activity intolerance જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે. પ્રોવાઈડ એડિક્વેટ રેસ્ટ પીરિયડ્સ. ઇઝીલી ક્લાયન્ટ જે છે એ ટાયર્ડ થઈ જશે એટલા માટે એડિક્વેટ રેસ્ટ પીરિયડ્સ પ્રોવાઈડ કરવામાં આવે. ટીચ ધ ક્લાયન્ટ ટુ પ્લાન એક્ટિવિટીઝ ટુ અવોઇડ ફટીગ. એક્ટિવિટીઝ જે છે પ્લાન કરવામાં આવે ક્લાયન્ટ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ આપો કે તમે આ રીતે એક શેડ્યુલ પ્રિપેર કરી શકો છો કે જેનાથી એક્ટિવિટી પ્લાન કરી અને ફટીગ જે છે એને અવોઇડ કરી શકાય. માઇલ્ડ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ડિપ્રેશન may be prescribed to promote
રેસ્ટ નાउ ઇન્સોમિયા ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે સો ક્લાયન્ટ જે છે એ રેસ્ટ નહીં કરી શકે એના લીધે જે છે માઇલ્ડ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ડિપ્રેસન્ટ જે છે પ્રોવાઈડ કરી શકે જેનાથી એ લોકોનું રેસ્ટ જે છે પ્રમોટ કરી શકાય સો એક્ટિવિટી ઇન્ટોલરન્સ એન્ડ ઇન્સોમિયા ફટીગ જે છે એના લીધે એક્ટિવિટી ઇન્ટોલરન્સ એન્ડ ઇન્સોમિયા જે છે એનો પ્રોબ્લેમ હશે ફટીગ જે છે અનિમિયાના લીધે પ્લસ જેવી વેસ્ટ જે છે એ બિલ્ડઅપ થઈ જશે બોડીમાં તો એના લીધે જે છે એ ફટીગ પ્રેઝન્ટ હશે અને ટ્રીટમેન્ટ માટે ઇન્ટરવેન્શન્સ જે છે ફોર એક્ટિવિટી ઇન્ટોલરન્સ એક્ટિવિટીઝ જે છે એને એક પ્લાન બનાવવામાં આવે શેડ્યુલ જે છે પ્રિપેર કરવામાં આવે પ્લસ રેસ્ટ પીરિયડ્સ જે છે એડ્યુકેટ પ્રોવાઈડ કરવામાં આવે ઇફ સ્લીપિંગ પ્રોબ્લેમ હશે ઇન્સોમિયા હશે તો એના માટે માઇલ્ડ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ડિપ્રેસન્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે નેક્સ્ટ પ્રોબ્લેમ ઇઝ અનિમિયા Anemia results from the decreased secretion of erythropoietin by damaged nephrons, resulting in decreased production of red blood cells. Red blood cells જે છે એના પ્રોડક્શન જે છે એના માટે કિડનીઝ જે છે એ જે છે એરિથ્રોપોયેટિન જે છે એનું સિક્રેશનનું એનું ફંક્શનિંગ કરતી હોય છે તો એરિથ્રોપોયેટિન જે છે ડિક્રીઝ અમાઉન્ટમાં સિક્રેટ થશે એના લીધે અનિમિયા જે છે ક્લાયન્ટમાં જોવા મળશે because decrease secretion of erythropoietin જે છે નેફ્રોન્સ જે છે ડેમેજ થયા છે એના લીધે તેને તે રેડ બ્લડ સેલ પ્રોડક્શન બી ડિક્રીઝ થશે રેડ બ્લડ સેલ પ્રોડક્શન ડિક્રીઝ થશે એટલે ઓટોમેટિકલી બોડીમાંથી આરબીસીસ જે છે એનું અમાઉન્ટ જે છે ડાઉન જશે એટલે ક્લાયન્ટની અંદર અનિમિયા પ્રેઝન્ટ હશે મોનિટર ફોર ડિક્રીઝ હિમોગ્લોબિન એન્ડ હિમેટોક્રિટ લેવલ અનિમિયા વાળા ક્લાયન્ટ જે છે એમાં હિમોગ્લોબિન થશે એચબી ડાઉન હશે હિમેટોક્રિટ લેવલ જે છે ડાઉન હશે એટલા માટે મોનિટરિંગ કરવું ઇમ્પોર્ટન્ટ છે administer hematopoietic such as epoetin alpha or derbipoetin alpha as prescribed to promote maturity of the red blood cells. Erythropoietin જે છે એ ડિક્રીઝ અમાઉન્ટમાં સિક્રેટ થાય છે એનું સિક્રેશન જેટલું નીડેડ છે એટલું નથી થતું સો એની જગ્યાએ રિપ્લેસમેન્ટ માટે હિમેટોપોએટિક જે છે એ એડમિનિસ્ટર કરવામાં આવે સચ એઝ epoetin alpha or પ્રોવાઈડ કરવામાં આવે કે જેનાથી જે આરબીસીસ જે છે એનું પ્રોડક્શન ડિક્રીઝ થઈ ગયું હતું એનું મેચ્યુરેશન નતું થતું એની જગ્યાએ જેવી તમે રિપ્લેસમેન્ટમાં મેડિકેશન પ્રોવાઈડ કરો છો એ જે છે મેચ્યુરિટીની અંદર પ્રમોટ કરશે આરબીસીસ જે છે એને એડમિનિસ્ટર ફોલિક એસિડ એઝ પ્રિસ્ક્રાઇબ એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન ફોલિક એસિડ પ્રોવાઈડ કરવામાં આવે એડમિનિસ્ટર આયર્ન ઓરલી એઝ પ્રિસ્ક્રાઇબ બટ નોટ એટ ધ સેમ ટાઈમ એઝ ફોસ્ફેટ બાઇન્ડર્સ આયર્ન જે છે ઓરલી પ્રોવાઈડ કરી શકાય એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન બટ સેમ ટાઈમ જ્યારે ફોસ્ફેટ બાઇન્ડર્સ પ્રોવાઈડ કરતા હોય ત્યારે જે છે એ આયર્ન પ્રોવાઈડ નહીં કરવાનું બીકોઝ આયર્ન જે છે એના એબ્ઝોર્પ્શનની અંદર ઇન્ટરફિયર કરશે ફોસ્ફેટ બાઇન્ડર્સ જે છે administer stool softeners as prescribed because of the constipating effects of iron. Iron જે છે એની જે ઓરલ આયર્ન પ્રોવાઈડ કરવામાં આવે છે આયર્નની ઇફેક્ટ જે છે સાઇડ ઇફેક્ટ્સની અંદર કોન્સ્ટિપેશન જે છે ક્લાયન્ટમાં જનરલી પ્રેઝન્ટ હોય છે સો stool softeners જે છે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન પ્રોવાઈડ કરવામાં આવે બીકોઝ આયર્નની કોન્સ્ટિપેટિંગ ઇફેક્ટ જે છે એના માટે note that oral iron is not well absorbed by GI tract in chronic kidney disease and causes nausea and vomiting. Parenteral iron may be used if iron deficiencies persist despite folic acid or oral iron administration. Oral iron જે છે એ એટલું જ સારી રીતે એન્ડ જો ઓરલી તમે આયર્ન પ્રોવાઈડ કરશો તો એના લીધે ન્યુઝિયા વોમિટિંગ ક્લાયન્ટમાં જોવા મળશે પેરેન્ટલ આયર્ન જે છે મે બી યુઝ કરવામાં આવે કે જે આયર્ન સુક્રોઝના આપણે આઈવી થ્રુ જે છે એ પ્રોવાઈડ કરીએ છીએ પેરેન્ટલ આયર્ન મે બી યુઝ કરવામાં આવે ફોર ઇફ આયર્ન ડેફિશિયન્સીઝ જે છે ફોલિક એસિડ પ્રોવાઈડ કર્યું ઓરલ આયર્ન એડમિનિસ્ટ્રેશન કર્યું તો બી આયર્ન ડેફિશિયન્સીઝ જે છે એને ટ્રીટ નથી કરી શકતા તો પેરેન્ટલ આયર્ન જે છે પ્રોવાઈડ કરવામાં આવશે સો સ્પેશિયલ પ્રોબ્લેમ્સ જે છે એમાં એક્ટિવિટી ઇન્ટોલરન્સ એન્ડ ઇન્સોમિયા ધેન અનિમિયા જે છે પ્રેઝન્ટ હશે જે એરિથ્રોપોયેટિન જે છે વિચ ઇઝ પ્રોડ્યુસ બાય ધી કિડનીઝ ઇફ ઇનફ અમાઉન્ટની અંદર સિક્રેટ નહીં થાય તો એના લીધે જે છે જે આરબીસીનું પ્રોડક્શન જે છે એ પણ ડાઉન થશે એન્ડ બીકોઝ ઓફ દેટ ક્લાયન્ટની અંદર અનિમિયા પ્રેઝન્ટ હશે સો આરબીસીસ જે છે એનું પ્રોડક્શન ડાઉન થશે આરબીસી જે છે પ્રોપરલી મેચ્યોર નહીં થાય એના લીધે એચપી લેવલ જે છે ડાઉન થશે હિમેટોક્રિટ લેવલ ડાઉન થશે એન્ડ રિપ્લેસમેન્ટમાં તમે મેડિકેશન પ્રોવાઈડ કરી શકો છો એડમિનિસ્ટ્રેશનની અંદર હિમેટોપોએટિક જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે એમાં ઇપોએટિન આલ્ફા મેડિકેશન પ્રોવાઈડ કરી શકો
કે જેનાથી જે આરબીસીસ જે છે એના મેચ્યુરેશનને પ્રમોટ કરી શકાય. Administer blood transfusions which are prescribed only when necessary. Acute blood loss, symptomatic anemia because they decrease the stimulus to produce RBCs. બ્લડ ટ્રાન્સફ્યુઝન જે છે એ લાસ્ટલી જો કોઈ બી ટ્રીટમેન્ટ જે છે વર્ક ના કરતી હોય એન્ડ જ્યારે નેસેસરી હોય ત્યારે જે છે એ બ્લડ ટ્રાન્સફ્યુઝન એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે. એક્યુટ બ્લડ લોસ વાળું ક્લાયન્ટ હોય ઓર સિમ્ટમેટિક અનીમિયા પ્રેઝન્ટ હોય તો ત્યારે જે છે બ્લડ ટ્રાન્સફ્યુઝન પ્રોવાઈડ કરવામાં, બીકોઝ એ જે છે કે જે આરબીસી પ્રોડક્શન જે છે એને જે સ્ટિમ્યુલસ હોય છે કે જે આરબીસી પ્રોડક્શનને સ્ટિમ્યુલેટ કરે, એ જે સ્ટિમ્યુલસ હોય છે એને ડિક્રીઝ કરે છે. સો લાસ્ટલી જ્યારે પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે ત્યારે એટલે જ્યારે બી નીડેડ હોય ત્યારે જ બ્લડ ટ્રાન્સફ્યુઝન પ્રોવાઈડ કરવામાં આવે એનિમિયા જે છે એમાં. Blood transfusions also cause the development of antibodies against human tissues, which can make matching for organ transplantation difficult. Blood transfusion જે છે એ antibodies જે છે એ cause કરશે human tissues જે છે એની અગેન્સ્ટમાં, સો એના લીધે મેચિંગ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન માટેનું ડિફિકલ્ટ થઈ જાય. બ્લડ ટ્રાન્સફ્યુઝન જ્યારે બી આપણે એડમિનિસ્ટ્રેશન કરીએ ત્યારે બોડી એન્ટીબોડીઝ ડેવલપ કરશે. ઇફ ઇન ફ્યુચર જો ટ્રાન્સપ્લાન્ટેશન કરવું હોય, ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન કરવું હોય તો એના માટે જો મેચિંગ કરવું હોય તો એ ડિફિકલ્ટ થઈ જશે, બીકોઝ બોડી જે છે બ્લડ ટ્રાન્સફ્યુઝન્સના લીધે એન્ટીબોડીઝ ડેવલપ કરે છે. એન્ટીબોડીઝ ડેવલપ થવાના લીધે ઇન ફ્યુચર ટ્રાન્સપ્લાન્ટેશન કરવું હોય તો એ ડિફિકલ્ટ થશે, બીકોઝ એન્ટીબોડીઝ જે છે ઓલરેડી ડેવલપ થઈ ગયા છે, તો એના લીધે ટ્રાન્સપ્લાન્ટેશનની અંદર ડિફિકલ્ટી જોવા મળશે. ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ બ્લીડિંગ નેક્સ્ટ જે છે સ્પેશિયલ પ્રોબ્લેમ્સની અંદર GI bleeding. Urea is broken down by the intestinal bacteria to ammonia. Ammonia irritates the GI mucosa, causing ulceration and bleeding. Urea જે છે જે વેસ્ટ પ્રોડક્ટ છે તે યુરિન જે છે એના ફોર્મેશનની અંદર યુરિયા પ્રેઝન્ટ હોય છે. યુરિયા જે છે GI ટ્રેકની અંદર ઇન્ટેસ્ટિનલ બેક્ટેરિયા જે પ્રેઝન્ટ હોય છે એ યુરિયાને જે છે બ્રેકડાઉન કરીને અમોનિયાની અંદર ટ્રાન્સફર કરશે. અમોનિયા જે છે GI મ્યુકોઝાને ઇરિટેટ કરે છે, જેનાથી અલ્સરેશન ફોર્મ થશે, બ્લીડિંગ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ થશે. મોનિટર ફોર લેવલ GI બ્લીડિંગ થશે તો HB લેવલ, હિમેટોક્રિટ લેવલ વિલ બી ડાઉન, સો એના માટે મોનિટરિંગ કરવામાં આવશે. મોનિટર સ્ટૂલ્સ ફોર ઓકલ્ટ બ્લડ. સ્ટૂલ્સ જે છે એમાં ઓકલ્ટ બ્લડ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં આવે. Avoid the administration of acetyl salicylic acid because it is excreted by the kidneys. If administered, aspirin toxicity can occur and prolong the bleeding time. Acetyl salicylic acid means કે aspirin જે છે એનું એડમિનિસ્ટ્રેશન જે છે એને અવોઇડ કરવામાં આવે, because if જો પ્રોવાઈડ કરવામાં આવશે મેડિકેશન જે છે તો એનું એક્સક્રીશન જે છે કિડનીઝ કરતી હોય છે. નાવ કિડનીઝ જે છે એ પ્રોપરલી ફંક્શનિંગ નથી કરી રહી તો પછી એનું એક્સક્રીશન કઈ રીતે કરશે, એટલે એના લીધે એક્સક્રીશન નહીં થાય, એસ્પિરિન જે છે એ બોડીની અંદર જે છે એ અક્યુમ્યુલેટ થયા કરશે, ટોક્સિસિટી જે છે એ ક્રિએટ કરશે. સો એસ્પિરિન ટોક્સિસિટી જે છે મે બી ક્લાયન્ટમાં થઈ શકે. એન્ડ જે બી બ્લીડિંગ ટાઈમ જે છે પ્રોલોંગ થઈ જશે. જે બ્લીડિંગ ટાઈમ જે પહેલા શોર્ટ હતો એની જગ્યાએ હવે લોંગ ટાઈમ સુધી બ્લીડિંગ જે છે એ જોવા મળશે ક્લાયન્ટમાં. સો જ્યારે બી એસિટાઇલ સેલિસિલિક એસિડ જે છે ક્લાયન્ટમાં પ્રોવાઈડ કરતા હોય તો એને અવોઇડ કરવાનું, because bleeding time જે છે એને ઇન્ક્રીઝ કરી દેશે, પ્રોલોંગ કરી દેશે. Place the client with kidney disease on continuous telemetry. The client can develop hyperkalemia resulting in risk for dysrhythmias. Client જે છે એમને ટેલિમેટ્રી, કન્ટિન્યુઅસ ટેલિમેટ્રી પર જે છે પ્લેસ કરવામાં આવે, because client જે છે એમાં હાઇપરકેલેમિયા ડેવલપ થવાના ચાન્સીસ છે, જેનાથી ડિસરિધમિયાસ જે છે એ થશે. નેક્સ્ટ કન્ડિશન ઇઝ હાઇપરકેલેમિયા. સો પોટેશિયમ લેવલ જે છે ઇન્ક્રીઝ થઈ જશે. નોર્મલ પોટેશિયમ લેવલ જે છે 3.5 to 5.0 હોય છે. હાઇપરકેલેમિયા વાળા ક્લાયન્ટ જે છે એમાં 5.0 કરતા વધારે પોટેશિયમ લેવલ હશે. ઇફ હાઇપરકેલેમિયા પ્રેઝન્ટ હોય તો એના માટે વાઇટલ સાઇન્સ જે છે ફર્સ્ટલી મોનિટર કરવામાં આવે ફોર હાઇપરટેન્શન ઓર હાઇપોટેન્શન એન્ડ અપાઇકલ હાર્ટ રેટ, એન્ડ ઇરેગ્યુલર હાર્ટ રેટ કુડ ઇન્ડિકેટ ડિસરિથમિયાસ. હાઇપરટેન્શન છે કે હાઇપોટેન્શન એ જે છે વાઇટલ સાઇન્સની અંદર ચેક કરવામાં આવે. અપાઇકલ હાર્ટ રેટ જે છે ચેક કરવામાં આવશે. ઇફ
irregular heart rate present હોય, so it indicates dyslipidemia છે present છે. Monitor the serum potassium level, and elevated serum potassium level can cause decreased cardiac output, heart block, fibrillation or asystole. જો પોટેશિયમ લેવલ ઇન્ક્રીઝ થઈ જશે તો એના લીધે કાર્ડિયક એક્ટિવિટીઝ જે છે એ ઇન્ક્રીઝ થશે, કાર્ડિયક આઉટપુટ જે છે ડિક્રીઝ થશે, હાર્ટ બ્લોક જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, ફિબ્રિલેશન એસિસ્ટોલ જે છે ક્લાયન્ટની અંદર પ્રેઝન્ટ હશે. પ્રોવાઇડ લો પોટેશિયમ ડાયટ તો લો પોટેશિયમ ડાયટ જે છે પ્રોવાઇડ કરવામાં આવે. એડમિનિસ્ટર્ડ ઇલેક્ટ્રોલાઇટ બાઇન્ડિંગ એન્ડ ઇલેક્ટ્રોલાઇટ એક્સક્રીટિંગ મેડિકેશન્સ સચ એઝ oral or rectal sodium polystyrene sulfonate as prescribed to lower the serum potassium level. Electrolyte binding or electrolyte excreting medication provide કરવામાં આવે. Now hyperkalemia વાળા client જે છે જે પોટેશિયમ લેવલ જે છે ઇન્ક્રીઝ થાય છે. Now પોટેશિયમ જે છે એને ડિક્રીઝ કરવા માટે ઇલેક્ટ્રોલાઇટ બાઇન્ડિંગ કે જે પોટેશિયમ જે છે એની સાથે બાઇન્ડ થઈ અને પછી બોડીમાંથી એક્સક્રીટ થાય or electrolyte excreting medication provide કરવામાં આવે. Orally or rectally સોડિયમ પોલિસ્ટરીન સલ્ફોનેટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે સિરમ પોટેશિયમ લેવલ જે છે એને ડિક્રીઝ કરવા માટે. Administer prescribed medications 50% dextrose and regular insulin જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. ઇમ્પોર્ટન્ટ જે બી એનું જે મેનેજમેન્ટ જે છે હાઇપરકેલેમિયા વાળા ક્લાયન્ટમાં 50% dextrose and regular insulin IV જે છે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન પ્રોવાઈડ કરવામાં આવશે. જે રેગ્યુલર ઇન્સ્યુલિન IV and dextrose જે છે બંને પોટેશિયમ જે છે એને જેવી સેલ્સ જે છે એમાં શિફ્ટ કરશે. કેલ્શિયમ ગ્લુકોનેટ IV may be prescribed to reduce myocardial irritability from hyperkalemia, and sodium bicarbonate IV may be prescribed to correct acidosis. Acidosis present હશે એના માટે સોડિયમ બાયકાર્બોનેટ પ્રોવાઈડ કરવામાં આવે. એન્ડ જે myocardial irritability જે છે પોટેશિયમ લેવલ ઇન્ક્રીઝ થવાને લીધે તો માયોકાર્ડિયલ ઇરિટેબિલિટી જે છે એને રિડ્યુસ કરવા માટે કેલ્શિયમ ગ્લુકોનેટ IV પ્રોવાઈડ કરવામાં આવશે. સો ટ્રીટમેન્ટ જે છે એમાં 50% ડેક્સ્ટ્રોઝ એન્ડ રેગ્યુલર ઇન્સ્યુલિન IV પ્રોવાઈડ કરવામાં આવે જેનાથી પોટેશિયમ જે છે સેલ્સની અંદર શિફ્ટ થાય એન્ડ જે સિરમ પોટેશિયમ લેવલ જે છે ડિક્રીઝ કરી શકાય. કેલ્શિયમ ગ્લુકોનેટ IV ફોર માયોકાર્ડિયલ ઇરિટેબિલિટી એન્ડ સોડિયમ બાયકાર્બોનેટ ફોર એસિડોસિસ પ્રોવાઈડ કરવામાં આવશે. Administer prescribed loop diuretics to excrete potassium. Loop diuretics જે છે પ્રોવાઈડ કરવામાં આવે. Loop diuretics જે છે પોટેશિયમને એક્સક્રીટ કરશે બોડીમાંથી. Avoid potassium sparing medications such as spironolactone and trimetrin because these medications will increase the potassium level. Potassium sparing medications જે છે પોટેશિયમને બોડીમાં સ્પેર કરે જે છે એક્સક્રીશન કરે. સો એ મેડિકેશન જે છે એને અવોઇડ કરવાની. એમાં સ્પાયરોનોલેક્ટોન જે છે એ મેડિકેશન અવોઇડ કરો. ટ્રાઇમેટ્રન જે છે એને અવોઇડ કરવાની. પ્રિપેર ધ ક્લાયન્ટ ફોર પેરિટોનિયલ ડાયાલિસિસ ઓર હિમોડાયાલિસિસ એઝ પ્રિસ્ક્રાઇબ. ઇફ પોટેશિયમ લેવલ જે છે સ્ટીલ મેડિકેશન પ્રોવાઈડ કર્યા પછી બી નોર્મલ નથી થતું તો ડાયાલિસિસ જે છે એના માટે ક્લાયન્ટને પ્રિપેર કરો. મે બી પેરિટોનિયલ ડાયાલિસિસ પ્રોવાઈડ કરવા ઓર હિમોડાયાલિસિસ માટે કરો. સિરમ પોટેશિયમ લેવલ જે છે ઇન્ક્રીઝ થશે તો એ વખતે જો નોર્મલ લેવલ હશે તો આ રીતે જે છે એનો ગ્રાફ હોય છે. નોર્મલ લેવલ હશે તો જે ટી વેવ જે છે પીક ટી વેવ જોવા મળશે. જેટલા બી ગ્રાફ જે છે જેમાં સિરમ પોટેશિયમ લેવલ ઇન્ક્રીઝ થાય છે એમાં ટી વેવ જે છે એની હાઇટ જે છે ઇન્ક્રીઝ થતી જાય છે. સો પીક ટી વેવ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે. નેક્સ્ટ કન્ડિશન ઇઝ હાઇપરમેગ્નેસિયમિયા. જે મેગ્નેશિયમ લેવલ જે છે ઇન્ક્રીઝ થઈ જશે. રિઝલ્ટ ફ્રોમ ડિક્રીઝ રિનલ એક્સક્રીશન ઓફ મેગ્નેશિયમ. મેગ્નેશિયમનું રિનલ એક્સક્રીશન ડિક્રીઝ થશે સો એના લીધે હાઇપરમેગ્નેશિયમિયા જોવા મળશે ક્લાયન્ટમાં. મોનિટર ફોર કાર્ડિયાક મેનિફેસ્ટેશન્સ સચ એઝ બ્રેડીકાર્ડિયા, પેરિફેરલ વેઝોડાયલેશન એન્ડ હાઇપોટેન્શન. કાર્ડિયાક મેનિફેસ્ટેશન્સ માટે ક્લાયન્ટને મોનિટર કરવામાં આવે. બ્રેડીકાર્ડિયા પ્રેઝન્ટ છે કે નહીં એ ચેક કરવામાં આવશે. પેરિફેરલ વેઝોડાયલેશન માટે ક્લાયન્ટને મોનિટર કરવામાં આવે એન્ડ હાઇપોટેન્શન જે છે પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવામાં આવશે. હાઇપરમેગ્નેસિયમિયા મેગ્નેશિયમ લેવલ જે છે એ ઇન્ક્રીઝ થઈ જશે બીકોઝ એક્સક્રીશન જે છે મેગ્નેશિયમનું નથી થતું એટલા માટે કિડનીઝ થ્રુ. મોનિટર્સ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ ચેન્જીસ સચ એઝ ડ્રાઉઝીનેસ ઓર લેથાર્જી. ક્લાયન્ટમાં ડ્રાઉઝીનેસ, લેથાર્જી ઓર CNS ચેન્જીસ છે કે નહીં ચેક કરવાના. મોનિટર ન્યુરોમસ્ક્યુલર
manifestations such as reduced or absent deep tendon reflexes or weak or absent voluntary skeletal muscle contractions. જે neurovascular manifestations છે એને બી મોનિટર કરવામાં આવે, such as deep tendon reflexes જે છે absent or reduced થઈ ગયા હશે, weak or absent voluntary skeletal muscle contractions જોવા મળશે ક્લાયન્ટમાં. Administered loop diuretics as prescribed to excrete magnesium. Loop diuretics જે છે પ્રોવાઈડ કરવામાં આવે જેનાથી મેગ્નેશિયમને એક્સક્રીટ કરી શકો. Administered calcium as prescribed for resulting કાર્ડિયાક પ્રોબ્લેમ્સ. જે બી કાર્ડિયાક પ્રોબ્લેમ્સ જે છે એના માટે કેલ્શિયમ જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવશે. રેડિકાર્ડિયા છે, હાઇપોટેન્શન છે, જે પેરિફેરલ વાઝોડાયલેશન થાય છે, કાર્ડિયાક પ્રોબ્લેમ્સ માટે કેલ્શિયમ એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે. Avoid medications that contain magnesium, such as antacids. Some laxatives and enemas may also contain magnesium. For example, milk of magnesia હોય છે. So જે laxatives હોય છે, antacids હોય છે, or enemas જે છે પ્રોવાઈડ કરીએ છીએ કે જેમાં મેગ્નેશિયમ જે છે એના કન્ટેન્ટમાં હોય છે. એવી મેડિકેશન જે છે એને અવોઇડ કરો, બીકોઝ ઓલરેડી મેગ્નેશિયમ લેવલ બોડીમાં ઇન્ક્રીઝ છે, એન્ડ મેડિકેશન જે છે પ્રોવાઈડ કરશો તો મેગ્નેશિયમ લેવલ વધારે ઇન્ક્રીઝ થશે. During severe elevation, avoid foods that increase magnesium level. If severe elevation હશે તો ફૂડ જે છે એને બી અવોઇડ કરો કે જે મેગ્નેશિયમ લેવલ જે છે એને ઇન્ક્રીઝ કરે છે. નેક્સ્ટ જે છે hyperphosphatemia. As the phosphorus level rises, the calcium level drops because phosphorus and calcium બંને એકબીજાની અગેન્સ્ટમાં હોય છે. તો phosphorus level જે છે ઇન્ક્રીઝ થશે, calcium level જે છે ડ્રોપ થશે. This leads to the stimulation of parathyroid hormone, causing bone demineralization. Phosphorus level increase થવાને લીધે કેલ્શિયમ લેવલ ડ્રોપ થાય છે, બોડીમાં કેલ્શિયમ જે છે ડિક્રીઝ થશે. હવે કેલ્શિયમ જે છે ક્યાંથી લાવવાનું, તો એના લીધે બોડી જે છે પેરાથાયરોઇડ હોર્મોનને સ્ટિમ્યુલેટ કરશે. પેરાથાયરોઇડ હોર્મોન જે છે એને રેગ્યુલેટ કરવાનું. સો પેરાથાયરોઇડ હોર્મોન જે છે એ રેગ્યુલેશન માટે શું કરશે, બોન જે છે કે બોન્સમાં જે કેલ્શિયમ હોય છે એનું ડિમિનરલાઇઝેશન કરશે. એટલે બોન્સમાંથી કેલ્શિયમ જે છે એ સિસ્ટમની અંદર એન્ટર થશે. એટલે આ રીતે ફોસ્ફરસ લેવલ ઇન્ક્રીઝ થાય, કેલ્શિયમ લેવલ ડાઉન જશે, એન્ડ કેલ્શિયમ લેવલ ડાઉન જવાના લીધે પેરાથાયરોઇડ હોર્મોન જે છે એ સ્ટિમ્યુલેટ થશે, અને એના લીધે પેરાથાયરોઇડ હોર્મોન જે છે બોન ડિમિનરલાઇઝેશન જે છે કોઝ કરશે. ટ્રીટમેન્ટ ઇઝ aimed at lowering the serum phosphorus level. Serum phosphorus level જે છે એને ડાઉન કરવા માટે ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરવામાં આવશે. Administer phosphate binders as prescribed with meals to lower serum phosphate levels. Phosphate binders જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે કે જેનાથી ફોસ્ફેટ લેવલ જે છે એને ડાઉન કરી શકે. મિલ્સ જે છે એની સાથે ફોસ્ફેટ બાઇન્ડર્સ પ્રોવાઈડ કરવામાં આવે. એન્ડ એડમિનિસ્ટર્ડ stool softeners and laxatives as prescribed because phosphate binders are constipating. ફોસ્ફેટ બાઇન્ડર્સ જે છે એનાથી કોન્સ્ટિપેશન થાય છે, સો એના લીધે જ્યારે મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે એની સાથે stool softeners or laxatives જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. Teach the client about the need to limit the intake of foods high in phosphorus. ક્લાયન્ટ જે છે એમને ટીચિંગ પ્રોવાઈડ કરો કે જે હાઈ ફોસ્ફરસ વાળું ફૂડ જે છે એની ઇન્ટેકને લિમિટ કરે, બીકોઝ ઓલરેડી ફોસ્ફેટ લેવલ જે છે ઇન્ક્રીઝ છે. હાઇપરટેન્શન caused by failure of kidneys to maintain blood pressure homeostasis. જે બ્લડ પ્રેશર જે છે એને જે બેલેન્સિંગ રાખવાનું વર્ક જે છે કિડનીઝ કરી દીધી. બ્લડ પ્રેશર હોમિયોસ્ટેસિસ જે છે મેન્ટેન નહીં રહે, એના લીધે હાઇપરટેન્શન ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. Monitor vital signs for elevated blood pressure. Monitor fluid and sodium restriction as prescribed. Hypertension ના લીધે જે છે fluid and sodium restrictions જે છે એ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, સો એને મેન્ટેન રાખવામાં આવશે. અને મોનિટરિંગ કરવાનું કે ફ્લુઇડ રિસ્ટ્રિક્શન જે છે ક્લાયન્ટ કમ્પ્લીટલી ફોલો કરે છે કે નહીં, સોડિયમ રિસ્ટ્રિક્શનને ફોલો કરે છે કે નહીં. Administer diuretics and antihypertensive as prescribed. એન્ટીહાઇપરટેન્સિવ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. એન્ડ ડાયુરેટિક્સ જે બી ફ્લુઇડ જે છે એક્યુમ્યુલેટ થયું હશે, એડીમા વાળા ક્લાયન્ટ્સ છે, ઓર સોડિયમ જે છે એ રિઝર્વ થયું હશે, બોડીમાંથી એક્સક્રીટ નહીં થાય, એના લીધે બ્લડ પ્રેશર જે છે ઇન્ક્રીઝ થઈ ગયું હશે, તો એટલા માટે આપણે ડાયુરેટિક્સ પ્રોવાઈડ કરીએ છીએ. વોટર એન્ડ સોડિયમ જે છે એનું એક્સક્રીશન થાય, એના એન્ટીહાઇપરટેન્સિવ જે બ્લડ પ્રેશર જે છે એને મેન્ટેન રાખવા માટે મેડિકેશન્સ પ્રોવાઈડ કરવામાં આવશે. હાઇપરવોલેમિયા
મોનિટર વાઇટલ સાઇન્સ ફોર એન એલિવેટેડ બ્લડ પ્રેશર. હાઇપરવોલેમિયા મીન્સ કે જે બી ફ્લુઇડ જે છે એનું વોલ્યુમ ઇન્ક્રીઝ થઈ ગયું હશે બોડીની અંદર. ફ્લુઇડ વોલ્યુમ ઇન્ક્રીઝ થવાથી ફ્લુઇડ વોલ્યુમ ઓવરલોડ થશે. સો વાઇટલ સાઇન્સ મોનિટરિંગ કરવું ઇમ્પોર્ટન્ટ છે. એમાં બ્લડ પ્રેશર એલિવેટ થયું છે કે નહીં ચેક કરવામાં આવશે. મોનિટર ઇન્ટેક એન્ડ આઉટપુટ એન્ડ ડેલી વેટ ફોર ઇન્ડિકેશન્સ ઓફ ફ્લુઇડ રિટેન્શન. ઇન્ટેક આઉટપુટ એન્ડ ડેલી વેટ મોનિટરિંગ કરવામાં આવશે. ડેલી વેટ મોનિટરિંગ જે છે ઇફ એની અંદર જે છે એ વેટ ઇન્ક્રીઝ થશે સો ઇન્ડિકેટ કરે છે કે ફ્લુઇડ રિટેન્શન છે. મોનિટર ફોર પેરીઓર્બિટલ સેક્રલ ઓર પેરિફેરલ એડિમા. જો હાઇપરવોલેમિયા હશે ફ્લુઇડ વોલ્યુમ ઓવરલોડ હશે સો આ ક્લાયન્ટ્સની અંદર પેરીઓર્બિટલ એડિમા પ્રેઝન્ટ હશે મીન્સ કે જે આઈસ છે એના સરાઉન્ડિંગનો એરિયા જે છે ત્યાં એડિમા પ્રેઝન્ટ હશે. સેક્રલ એરિયા જે છે ત્યાં એડિમા હશે એન્ડ પેરિફેરલ એડિમા જે છે એક્સ્ટ્રીમિટીઝ જે છે એમાં એડિમા પ્રેઝન્ટ હશે. સો હાઇપરવોલેમિક વાળા ક્લાયન્ટમાં એડિમા માટે મોનિટરિંગ કરવામાં આવશે. મોનિટર ધ સિરમ ઇલેક્ટ્રોલાઇટ લેવલ્સ. સિરમ ઇલેક્ટ્રોલાઇટ લેવલ મોનિટરિંગ કરવું ઇમ્પોર્ટન્ટ છે બીકોઝ આ ફ્લુઇડ ઓવરલોડના લીધે જે ઇલેક્ટ્રોલાઇટ લેવલ્સ જે છે એમાં પણ ચેન્જીસ જોવા મળશે ક્લાયન્ટમાં. Monitor for hypertension and notify the PHCP if there are sustained elevation. Blood pressure monitoring કરવું important છે. Hypertension માટે monitoring કરો. And if any other so sustained elevation જોવા મળે છે PHCP જે છે એમને notify કરવું important છે. Monitor for signs of heart failure and pulmonary edema such as restlessness, thyroid, anxiety, tachycardia, dyspnea, basilar lung crackles, and blurting sputum. Notify the PHCP immediately if signs occurs. Now, heart failure ની signs માટે monitoring કરવામાં આવશે. Pulmonary edema present છે કે નહીં એના માટે એની signs monitoring કરવામાં આવશે. Because fluid volume overload છે, blood pressure increase થશે, so heart જે છે એના functioning જે છે એને બી pressure કરશે કે heart જે છે થોડું જલ્દીથી ઓર વધારે functioning કરે અને બધે heart failure થવાના chances છે. और pulmonary edema કે fluid overload જે છે એના લીધે pulmonary edema present હશે ક્લાયન્ટમાં. એના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એમાં ક્લાયન્ટ જે છે રેસ્ટલેસનેસ ફીલ કરશે, એન્ઝાયટી જે છે એ ઇન્ક્રીઝ થઈ જશે, ટેકીકાર્ડિયા, ડિફિકલ્ટી બ્રીથિંગ પ્રેઝન્ટ હશે, ડિસ્નિયા, બેઝિલર લંગ ક્રેકલ્સ જે બેઝિલર એરિયા છે લંગ્સ જે છે એનો જે બીઝ હોય છે ત્યાં તમે જ્યારે બી સાઉન્ડ સાંભળવાનું ટ્રાય કરશો તો ક્રેકલ સાઉન્ડ સંભળાય. એન્ડ બ્લડ ટીન સ્પુટમ જો ઇફ પ્રેઝન્ટ હોય સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે તો PHCP જે છે એમને ઇમિડિયેટલી નોટિફાઈ કરવામાં આવે. Maintain fluid restriction. Avoid the administration of large amounts of IV fluids. Large amount of IV fluids જે છે એને avoid કરવામાં આવશે. Fluid restriction maintain રાખવાનું. Administer diuretics fluid overload છે સો એટલા માટે એડિમાની ટ્રીટમેન્ટ માટે diuretics પ્રોવાઈડ કરવામાં આવશે. Teach the client to maintain a low sodium diet. Teach the client to avoid over-the-counter medications without checking with PHCP. Over-the-counter medications જે છે એને avoid કરે. Medications જે છે જેવી PHCP જે છે એમને કન્સલ્ટ કરીને મેડિકેશન જે છે એ લેવાની. જ્યાં સુધી PHCP ચેક ના કરી લે મેડિકેશન સેફ છે ત્યાં સુધી મેડિકેશન જે છે એને અવોઇડ કરો over-the-counter medications. હાઇપોકેલ્સેમિયા now આગળ જે છે હાઇપરફોસ્ફેટેમિયા હતું. હાઇપરફોસ્ફેટેમિયા હતું એમાં હતું કે જે ફોસ્ફરસ લેવલ જે છે ઇન્ક્રીઝ થાય છે તો એના લીધે કેલ્શિયમ લેવલ ડાઉન જાય છે. સો હાઇપોકેલ્શિયમિયા રિઝલ્ટ્સ ફ્રોમ અ હાઈ ફોસ્ફરસ લેવલ એન્ડ ઇનએબિલિટી ઓફ ધ ડિઝીઝ કિડની ટુ એક્ટિવેટ વિટામિન ડી. વિટામિન ડી એક્ટિવેટ નહીં થાય, કિડનીઝ જે છે વિટામિન ડી ને એક્ટિવેટ નહીં કરે, પ્લસ હાઈ ફોસ્ફરસ લેવલ હશે એના લીધે કેલ્શિયમ લેવલ ડિક્રીઝ થશે. The absence of vitamin D causes poor calcium absorption from the intestinal tract. Vitamin D is important for absorption of calcium. Now there is no vitamin D, so there is no absorption of calcium. In the absence of vitamin D, poor calcium absorption client present is. Monitor the serum calcium level. Administer calcium supplements as prescribed. Calcium level check કરવામાં આવે. Calcium એના માટે calcium supplements as per the prescription provide કરવામાં આવે. Administered activated vitamin D as prescribed. Kidneys જે છે એનું ફંક્શન નથી કરી રહી તો એની જગ્યાએ આઉટસાઇડ થી આપણે જે છે વિટામિન ડી એક્ટિવેટેડ વિટામિન ડી જે છે એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે as per the prescription.
હાઇપોવોલેમિયા, જે ફ્લુઇડ વોલ્યુમ જે છે ક્લાયન્ટની અંદર ડિક્રીઝ થઈ જશે. ટેકીકાર્ડિયા, હાઇપોવોલેમિયા જે છે હાઇપોવોલેમિક શોક માટે ક્લાયન્ટને મોનિટરિંગ કરવામાં આવશે. શોક જે છે એની સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એમાં હાઇપોટેન્શન એન્ડ ટેકીકાર્ડિયા બંને ઇમ્પોર્ટન્ટ સાઇન્સ છે. સો વાઇટલ સાઇન્સ મોનિટરિંગ કરવું જે છે ઇમ્પોર્ટન્ટ છે. ઇન ધેટ હાઇપોટેન્શન એન્ડ ટેકીકાર્ડિયા માટે સ્પેશિયલી ક્લાયન્ટને મોનિટર કરો. Monitor for decreasing intake and output and a reduction in the daily weight. Decrease intake output માટે મોનિટરિંગ કરવાનું. ડેલી વેટ રિડક્શન થયું છે કે નહીં, કેટલું વેટ રિડ્યુસ થયું છે એ ચેક કરવામાં આવે. મોનિટર ફોર ડિહાઇડ્રેશન, મોનિટર ઇલેક્ટ્રોલાઇટ લેવલ્સ. Provide replacement therapy based on the serum electrolyte level values. ડિહાઇડ્રેશન માટે મોનિટરિંગ કરવાનું. ઇલેક્ટ્રોલાઇટ લેવલ જે છે ચેક કરવામાં આવે. એન્ડ ઇલેક્ટ્રોલાઇટ જે છે ડાઉન હશે, સો એના માટે રિપ્લેસમેન્ટ થેરાપી બેઝડ ઓન સિરમ ઇલેક્ટ્રોલાઇટ વેલ્યુઝ ટ્રીટમેન્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. Next problem is infection. The client is at risk for infection caused by a suppressed immune system, dialysis exercise and possible malnutrition. Client જે છે એમાં ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. ક્લાયન્ટ જે છે ઇન્ફેક્શનના રિસ્ક એટલા માટે ઇન્ક્રીઝ થાય છે ક્લાયન્ટમાં બિકોઝ ઇમ્યુન સિસ્ટમ જે છે સપ્રેસ થઈ જશે. ઇમ્યુન સિસ્ટમ જે છે એ પ્રોપરલી વર્ક નહીં કરે. ડાયાલિસિસ એક્સેસ સાઇટ જે છે પ્રેઝન્ટ હશે, તો જે એક્સેસ સાઇટ જે છે કે જેથી ડાયાલિસિસ પરફોર્મ કરવામાં આવે છે ત્યાંથી ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ છે. પોસિબલી માલ ન્યુટ્રિશન વાળા ક્લાયન્ટ હોય એમાં જે છે એ ઇન્ફેક્શનના રિસ્ક ઇન્ક્રીઝ થશે. મોનિટર ફોર સાઇન્સ ઓફ ઇન્ફેક્શન. Avoid urinary catheters when possible. If used, provide catheter care per protocol. If possible હોય તો urinary catheters ને અવોઇડ કરવામાં આવે. બટ ઇફ યુઝ કરવામાં આવે જો catheters છે તો properly as per the protocol catheter care should be provided. Provide strict asepsis during urinary catheter insertion and other invasive procedures. Strict aseptic technique જે છે મેન્ટેન રાખવામાં આવે જ્યારે બી યુરિનરી કેથેટર ઇન્સર્ટ કરવાનું હોય ત્યારે, ઓર મે બી જે બી અધર ઇન્વેઝિવ પ્રોસિજર્સ છે એ પરફોર્મ કરતા હોઈએ ત્યારે સ્ટ્રિક્ટ એસેપ્સિસ ટેકનિક જે છે મેન્ટેન રાખવાની. Instruct the client to avoid fatigue and avoid persons with infection. Administer antibiotics as prescribed, monitoring for nephrotoxic effects. ફટીગ જે છે એને અવોઇડ કરવા માટે ઇન્સ્ટ્રક્શન આપો. ક્લાયન્ટ જે છે કોઈ એક્ટિવિટી પરફોર્મ કરતા રહે, ફટીગ જે છે એને રિડ્યુસ કરવાનો ટ્રાય કરે ઓર અવોઇડ કરે. ઓર જે પર્સન જે છે કે જે લોકોનામાં ઇન્ફેક્શન ઓલરેડી પ્રેઝન્ટ છે એમના કોન્ટેક્ટમાં નહીં આવવાનું, એમનો કોન્ટેક્ટ જે છે અવોઇડ કરો. એન્ટીબાયોટિક જે છે ઇન્ફેક્શન માટે એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન એડમિનિસ્ટ્રેશન કરવામાં આવશે. એન્ડ એન્ટીબાયોટિક્સ જે છે એની નેફ્રોટોક્સિક ઇફેક્ટ્સ હોય છે, સો એના માટે ક્લાયન્ટને મોનિટર કરો. Then metabolic acidosis. The kidneys are unable to excrete hydrogen ions or manufacture bicarbonate resulting in acidosis. Kidneys જે છે હાઇડ્રોજન આયનને એક્સક્રીટ નહીં કરી શકે બિકોઝ એક્સક્રેશનનું જેટલું બી ફંક્શનિંગ જે છે કિડનીઝનું એ જે છે રિડ્યુસ થઈ ગયું હોય છે, હાઇડ્રોજન આયન જે છે એક્સક્રીટ નહીં કરે ઓર બાયકાર્બોનેટ જે છે મેન્યુફેક્ચર નહીં કરે, જેના લીધે એસિડોસિસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. Administer alkalizer such as sodium bicarbonate as prescribed. Note that clients with CKD adjust to low bicarbonate levels and as a result do not become acutely ill. જે બી CKD વાળા ક્લાયન્ટ હોય છે સો એમાં લો બાયકાર્બોનેટ લેવલ્સ જે છે એ એડજસ્ટ કરવામાં આવે કે જેનાથી એક્યુટ ઇલનેસ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ ના હોય એટલા માટે. Muscle cramps occurs from electrolyte imbalances and the effects of uremia on peripheral nerves. Muscle cramps જે છે પ્રેઝન્ટ હશે બિકોઝ ઇલેક્ટ્રોલાઇટ જે છે ઇમ્બેલેન્સીસ જોવા મળશે. કેલ્શિયમ લેવલ ઇમ્બેલેન્સ થાય છે, ફોસ્ફરસ લેવલ ઇમ્બેલેન્સ થાય છે, સોડિયમ પોટેશિયમ લેવલ ઇમ્બેલેન્સ થાય છે, તો ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સના લીધે મસલ ક્રેમ્પ્સ પ્રેઝન્ટ હશે. એન્ડ જે યુરેમિયા જે છે યુરેમિયાના લીધે પેરિફેરલ નર્વ્સ જે છે એના પર ઇફેક્ટ થશે. જે બી યુરિક એસિડ, યુરિયા, જે નાઇટ્રોજનસ વેસ્ટ જે છે બોડીમાંથી એક્સક્રીટ નથી થતો બિકોઝ ઓફ કિડનીઝ જે છે ફંક્શન નથી કરતી. હવે જે બી નાઇટ્રોજનસ વેસ્ટ જે છે બોડીમાં જે છે સર્ક્યુલેટ થયા કરશે એના લીધે યુરેમિયા ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. યુરેમિયાના લીધે પેરિફેરલ નર્વ્સ જે છે એ પણ ડેમેજ થશે. મોનિટર સિરમ ઇલેક્ટ્રોલાઇટ લેવલ્સ.
Administer electrolyte replacements and medication to control muscle cramps as prescribed. If electrolyte imbalance ના લીધે muscle cramps present હોય તો electrolyte level જે છે એને મોનિટર કરવામાં આવે. રિપ્લેસમેન્ટ જે છે એડમિનિસ્ટ્રેશનની અંદર રિપ્લેસમેન્ટ જે છે ઇલેક્ટ્રોલાઇટનું પ્રોવાઈડ કરવામાં આવશે. એન્ડ જે મસલ ક્રેમ્પ્સ છે એને કંટ્રોલ કરવા માટે મેડિકેશન્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. એડમિનિસ્ટર્ડ હીટ એન્ડ મસાજ એઝ પ્રિસ્ક્રાઇબ. મસલ ક્રેમ્પ્સ જે છે જ્યાં પ્રેઝન્ટ હોય ત્યાં હીટ જે છે અપ્લાય કરવામાં આવે એન્ડ મસાજ જે છે મસાજ જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. Neurological changes. The buildup of active particles and fluid causes changes in the brain cells and leads to confusion and impairment in decision-making ability. જે બે એક્ટિવ પાર્ટિકલ્સ જે છે બિલ્ડઅપ થશે એન્ડ ફ્લુઇડ જે છે બિલ્ડઅપ થશે બોડીની અંદર. સો એના લીધે બ્રેઇન સેલ્સ જે છે એમાં ચેન્જીસ જોવા મળશે એન્ડ બીકોઝ ઓફ ચેન્જીસ કન્ફ્યુઝન પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. જે ડિસિઝન મેકિંગની એબિલિટી જે છે ઇમ્પેર થશે. Peripheral neuropathy results from the effects of uremia on peripheral nerves. Peripheral neuropathy જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે બીકોઝ જે યુરેમિયા જે છે તે સેમ યુરિક એસિડ યુરિયા કન્ટેન્ટ જે છે એ બોડીમાં સર્ક્યુલેટ થયા કરે છે. તો પેરિફેરલ નર્વ્સ જે છે એને ડેમેજ કરે છે એના લીધે પેરિફેરલ ન્યુરોપેથી ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. મોનિટર ધ લેવલ ઓફ કોન્શિયસનેસ એન્ડ ફોર કન્ફ્યુઝન. કન્ફ્યુઝન માટે ક્લાયન્ટને મોનિટર કરવામાં આવે. લેવલ ઓફ કોન્શિયસનેસ જે છે ક્લાયન્ટનું ચેક કરવામાં આવે. Monitor for restless leg syndrome, which is also common during dialysis treatment. Restless leg syndrome જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે એના માટે મોનિટરિંગ કરવામાં આવે. જે ડાયાલિસિસ વાળા ક્લાયન્ટ્સ છે એટલે ડાયાલિસિસ ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરતા હોય ત્યારે રેસ્ટલેસ લેગ સિન્ડ્રોમ જે છે કોમન છે. Teach the client to examine areas of decreased sensation for signs of injury. જે એરિયા કે જ્યાં સેન્સેશન ડિક્રીઝ થયા છે ત્યાં જે છે ઇન્જુરી સાઇન્સ માટે એક્ઝામિન કરતા રહેવાનું. બીકોઝ ન્યુરોપેથી વાળા ક્લાયન્ટ હશે એન્ડ નર્વ સેલ્સ જે છે કે જે ડેમેજ સેન્સેશન વાળા એરિયાસ જે છે નર્વ સેલ જે છે ડેમેજ થયા છે. નર્વ સેલ ડેમેજ થવાના લીધે એ જેટલો બી એરિયા જે છે ત્યાં કોઈ સેન્સેશન ફીલ નહીં થાય. શું ડિક્રીઝ સેન્સેશન વાળો એરિયા હશે ઇફ ત્યાં કોઈને ઇન્જુરી પણ થશે તો પેઇન ફીલ નહીં થાય. તો એટલા માટે ક્લાયન્ટ્સ જે છે એમને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરવામાં આવે છે કે જ્યાં ડિક્રીઝ સેન્સેશન વાળો એરિયા જે છે એને એક્ઝામિન કરવામાં આવે ફોર ધ સાઇન્સ ઓફ ઇન્જુરી. Next is ocular irritation. Calcium deposits in the conjunctiva cause burning and watering of the eyes. The conjunctiva હોય છે ક્લાયન્ટમાં સો આઈઝની અંદર કેલ્શિયમ ડિપોઝિટ થશે એન્ડ એના લીધે આઈઝમાં બર્નિંગ એન્ડ વોટરિંગ જે છે જોવા મળશે. Administer medications to control the calcium and phosphate levels as prescribed. ફોસ્ફેટ લેવલને કંટ્રોલ કરવા માટે એન્ડ કેલ્શિયમ લેવલ જે છે એને કંટ્રોલ કરવા માટે મેડિકેશન એડમિનિસ્ટ્રેશન થશે. Administered lubricating eye drops because eyes જે છે એમાં બર્નિંગ ફીલ થાય છે એન્ડ વોટરી જે છે આઈઝ હશે સો એની ટ્રીટમેન્ટ માટે lubricating the eye drops જે છે પ્રોવાઈડ કરવામાં આવે. પ્રોટેક્ટ ધ ક્લાયન્ટ ફ્રોમ ઇન્જુરી. ઓક્યુલર ઇરિટેશન હશે ઇરિટેશન માટે ફર્ધર ઇન્જુરી ના થાય એના અગેન્સ્ટમાં ક્લાયન્ટને પ્રોટેક્શન જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. Potential for injury. Client is at risk for fractures caused by alteration in absorption of calcium, excretion of phosphate, and vitamin D metabolism. Vitamin D જે છે જે ઇનફ અમાઉન્ટમાં હોવું જોઈએ એટલું હશે નહીં. વિટામિન ડી નહીં હોય એટલા માટે કેલ્શિયમ એબ્ઝોર્પ્શન નહીં થાય. કેલ્શિયમ એબ્ઝોર્પ્શન નહીં થાય અને કેલ્શિયમ લેવલ જે છે એ બી ડિક્રીઝ થશે એન્ડ ફોસ્ફેટ જે છે કે જેનું લેવલ ઇન્ક્રીઝ થતું હતું તો બોડી જે છે એને ફોસ્ફેટને બોડીમાંથી એક્સક્રીટ કરી દેશે. સો એના લીધે ફોસ્ફેટ જે બોન્સ માટે ઇમ્પોર્ટન્ટ હોય છે એ જે છે બોડીમાં નહીં હોય. કેલ્શિયમ જે છે એનું એબ્ઝોર્પ્શન નથી થતું અને વિટામિન ડી જે છે એનું મેટાબોલિઝમ નથી થતું. સો એના લીધે જે બોન્સ જે છે એ ફ્રેજાઇલ થતા જશે એટલે રિસ્ક ઓફ ફ્રેક્ચર જે છે ક્લાયન્ટમાં ઇન્ક્રીઝ થઈ જશે. Provide for a safe environment. Safe environment should be provided because injury જે છે ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. સો એટલા માટે સેફ એન્વાયરમેન્ટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. Avoid injury. Tissue breakdown causes increased serum potassium level. Injuries જે છે એને અવોઇડ કરવાની બીકોઝ જો ઇન્જુરી થશે
તો ઇન્જરીના લીધે જે ટિશ્યુઝ છે ડેમેજ થશે, ટિશ્યુ બ્રેકડાઉન થવાના લીધે જે સિરમ પોટેશિયમ લેવલ જે છે ઇન્ક્રીઝ થશે. સો એટલા માટે ઇન્જરીઝ જે છે એને અવોઇડ કરવામાં આવે. અનધર સોશિયલ જેવી સ્પેશિયલ પ્રોબ્લેમ્સ જે છે એમાં પ્રુરિટસ પ્રેઝન્ટ છે. પ્રુરિટસ જે છે જેવી સ્કિન જે છે એમાં ઇચિંગ ફીલ થશે ક્લાયન્ટને. To rid the body of excess waste, urate crystals are excreted through the skin, causing pruritus. બોડી જે છે એમાં જે બી વેસ્ટ મટીરિયલ જે છે અક્યુમ્યુલેટ થયો હશે, બોડી શું કરશે, જે બી એક્સેસ વેસ્ટ જે છે એને બોડીમાંથી એક્સક્રીટ કરવા માટે સ્કિન જે છે એની હેલ્પ લેશે. સ્કિન થ્રુ જે બી યુરેટ ક્રિસ્ટલ્સ જે છે એનું એક્સક્રેશન થશે. નાવ જે યુરિયા, યુરિક એસિડ જે છે ઓર ક્રિસ્ટલ્સ જે છે ઇફ સ્કિન થ્રુ એક્સક્રેશન થશે તો સ્કિનને ડેમેજ કરશે. Pruritus જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. The deposit of urate crystal, uremic frost, occurs in advanced stages of kidney disease. જે advanced stage હોય છે kidney disease જે છે એમાં સ્ટાર્ટિંગમાં યુરેટ ક્રિસ્ટલ્સ જે છે ફોર્મ થશે, જેને યુરેમિક ફ્રોસ્ટ કહેવાય. યુરેમિક ફ્રોસ્ટ મીન્સ કે જે બી યુરેટ ક્રિસ્ટલ્સ જે છે સ્કિનની ઉપર ફોર્મ થઈ ગયા છે એનું ડિપોઝિશન થશે. ડિપોઝિશન થવાના લીધે જે બી એરિયા જે છે ત્યાં ઇચિંગ ફીલ થશે, ઇરિટેશન જે છે ક્લાયન્ટને ફીલ થશે. મોનિટર ફોર સ્કિન બ્રેકડાઉન, રેશ એન્ડ યુરેમિક ફ્રોસ્ટ. યુરેમિક ફ્રોસ્ટ માટે મોનિટર કરો. રેશ ઇઝ પ્રેઝન્ટ છે કે નહીં ચેક કરવાનું. સ્કિન બ્રેકડાઉન જે છે એના માટે મોનિટરિંગ કરવામાં આવે. પ્રોવાઇડ મેડિક્યુલર સ્કિન કેર એન્ડ ઓરલ હાઇજીન. મેડિક્યુલર સ્કિન કેર, ઓરલ હાઇજીન જે છે પ્રોવાઇડ કરવામાં આવશે ક્લાયન્ટમાં. અવોઇડ ધ યુઝ ઓફ સોપ્સ. સોપ જે છે એનો યુઝ ના અવોઇડ કરો. Administer antihistamines and antipyretic as prescribed to relieve itching. Antihistamines જે છે પ્રોવાઇડ કરવામાં આવે બીકોઝ પ્રુરિટસ જે છે એમાં ઇચિંગ પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. સો ઇચિંગ જે છે એને રિલીવ કરવા માટે એન્ટીહિસ્ટામાઇન્સ જે છે પ્રોવાઇડ કરવામાં આવશે, પ્લસ એન્ટીપ્રુરિટિક્સ જે છે એ બી પ્રોવાઇડ કરી શકાય. એઝ પર ધ પ્રિસ્ક્રિપ્શન એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે. Teach the client to keep the nails trimmed to prevent local infection from scratching. લોકલ ઇન્ફેક્શન ના થાય સ્ક્રેચિંગ ના લીધે. સો એના માટે ક્લાયન્ટ્સને કહેવામાં આવે કે જે બી નેલ્સ જે છે એને ટ્રીમ કરીને રાખે કે જેનાથી જે નેલ્સ જે છે એનાથી કોઈ ઇન્જુરી ના થાય. ઓર સ્ક્રેચિંગ કરે તો સ્ક્રેચિંગ ના લીધે ઇન્ફેક્શન જે છે સ્પ્રેડ ના થાય. એન્ડ લાસ્ટલી જે બી સાયકોસોશિયલ પ્રોબ્લેમ્સ હશે, સાયકોસોશિયલ પ્રોબ્લેમ્સ જે છે એમાં listen to the client's concern to determine how the client is handling the situations. જે સિચ્યુએશન જે છે એને ક્લાયન્ટ કઈ રીતે હેન્ડલ કરે છે એ ઇફ ચેક કરવું હોય તો ફર્સ્ટલી ક્લાયન્ટના કન્સર્ન્સ જે છે એ સાંભળવાના. ક્લાયન્ટ જે છે એ કઈ રીતે ડીલ કરી રહ્યું છે એની સિચ્યુએશન જે છે એનાથી એ જે છે પહેલા સાંભળો. એક્ટિવ લિસનિંગ જે છે ઇમ્પોર્ટન્ટ છે સાયકોસોશિયલ પ્રોબ્લેમ જે છે એને ડીલ કરવા માટે. અલાઉ ધ ક્લાયન્ટ ટાઈમ ટુ મોર્ન the loss of kidney function. Chronic kidney disease જે છે irreversible kidney loss થશે, kidney functioning loss થાય છે. સો ક્લાયન્ટ જે છે એમને ટાઈમ પ્રોવાઈડ કરો કે કન્ડિશન જે છે એને એક્સેપ્ટ કરવા માટે. With client permission, include the family members in discussions of the client's concern. ક્લાયન્ટની પરમિશન વિથ પરમિશન તમે ફેમિલી મેમ્બર્સ જે છે એને ઇન્ક્લુડ કરી શકો છો જે બી ક્લાયન્ટના કન્સર્ન્સ જે છે એને ડિસ્કસ કરતી વખતે. Provide education about treatment options and support the client's decision. Elderly clients with CKD may progress slowly toward end-stage kidney disease or require dialysis, and clients may decide on no treatment and opt for end-of-life care. Education જે છે ટ્રીટમેન્ટ રિગાર્ડિંગ પ્રોવાઈડ કરવામાં આવે. એમની પાસે કયા કયા ટ્રીટમેન્ટ ઓપ્શન્સ છે એ જે છે તમે એજ્યુકેશનની અંદર પ્રોવાઈડ કરી શકો છો. એન્ડ ક્લાયન્ટના જે બી ડિસિઝન જે છે એને સપોર્ટ કરો. એલ્ડરી ક્લાયન્ટ જે છે જેની અંદર સીકેડી પ્રેઝન્ટ હશે, સો મે બી સ્લોલી જે છે એન્ડ સ્ટેજ કિડની ડિઝીઝ ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. સો ડાયાલિસિસ રિક્વાયર હશે. ક્લાયન્ટ જે છે એ ડિસાઇડ કરી શકે છે કે એન્ડ સ્ટેજ કિડની ડિઝીઝ છે, સો ટ્રીટમેન્ટ જે છે એમને રિસીવ કરવી છે કે નહીં. સો દે કેન ડિસાઇડ ઓન ધેર ઓન if they want treatment or not. ઓર એન્ડ ઓફ લાઈફ કેર જે છે એ બી એ લોકો જે છે એ રિસીવ કરી શકે છે ઇફ કોઈ ટ્રીટમેન્ટ ના જોઈએ તો. ઓફર ઇન્ફોર્મેશન અબાઉટ સપોર્ટ ગ્રુપ્સ. જે બી સીકેડી વાળા ક્લાયન્ટ્સ હોય છે એમના સપોર્ટ ગ્રુપ્સ હોય છે
એના રિગાર્ડિંગ જે બી ઇન્ફોર્મેશન જે છે તમે એમને ઓફર કરી શકો છો. તો જેટલા બી સ્પેશિયલ પ્રોબ્લેમ્સ હતા કિડની ડિઝીઝ એના રિગાર્ડિંગ એના ઇન્ટરવેન્શન્સ, એક્ટિવિટી ઇન્ટોલરન્સ એન્ડ ઇન્સોમિયા ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય છે, અનેમિયા, ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ બ્લીડિંગ, હાઇપરકેલેમિયા, hypermagnesiemia, hyperphosphatemia, hypertension, hypervolemia, hypocalcemia, hypovolemia, infection, metabolic acidosis, muscle cramps, neurological changes, ocular irritation, potential for injury, pruritus and psychosocial problems જે છે જેટલા બી kidney disease related special problems હતા. Okay, now the next hemodialysis. Hemodialysis is an intermittent renal replacement therapy involving the process of cleansing the client's blood. Hemodialysis જે intermittent renal replacement therapy provide કરે છે, જેમાં હિમોડાયાલિસિસની પ્રોસેસ ક્લાયન્ટના બ્લડને ક્લીન કરવા માટે હોય છે. જે ફિલ્ટ્રેશન કિડનીઝ જે પરફોર્મ કરતી હતી, હિમોડાયાલિસિસ જે તમે બ્લડ જે છે એને ક્લીન કરીને જે ફિલ્ટ્રેશનનું વર્ક જે છે કિડનીનું એ પરફોર્મ કરી રહ્યા છો. It involves the diffusion of dissolved particles from one fluid compartment into another across a semi-permeable membrane. હિમોડાયાલિસિસ જે છે એમાં ડિફ્યુઝન થશે, જે ડિઝોલ્વ પાર્ટિકલ્સ જે છે એનું એક ફ્લુઇડ કમ્પાર્ટમેન્ટમાંથી અનધર ફ્લુઇડ કમ્પાર્ટમેન્ટની અંદર કે જેમાં સેમી પરમેબલ મેમ્બ્રેન હશે. The client's blood flow through one fluid compartment of dialysis filter and the dialysate is in another fluid compartment. એટલે એક કમ્પાર્ટમેન્ટ જે છે ફિલ્ટરેશન જે છે એની અંદર ડિફ્યુઝન થશે એક ફ્લુઇડ કમ્પાર્ટમેન્ટમાંથી, જે બી બ્લડ ફ્લો જે છે અનધર ફ્લુઇડ કમ્પાર્ટમેન્ટમાં જશે, એટલે રીતે ફિલ્ટ્રેશનનું જે છે વર્ક કરશે. Functions of hemodialysis: cleanses the blood of accumulated waste products. જે બી accumulated waste products જે છે બ્લડની અંદર પ્રેઝન્ટ હોય છે એને ક્લીન કરવાનું ફંક્શન છે. Removes the byproducts of protein metabolism such as urea, creatinine, uric acid from the blood. જે byproducts છે પ્રોટીન મેટાબોલિઝમ જે છે એના યુરિયા, ક્રિએટિનિન એન્ડ યુરિક એસિડ એ જેટલા બી બાયપ્રોડક્ટ્સ છે એને બોડીમાં એને બ્લડમાંથી રિમૂવ કરશે. રિમૂવ એક્સેસ ફ્લુઇડ બોડી ફ્લુઇડ્સ, જે બી એક્સેસ ફ્લુઇડ જે છે એક્યુમ્યુલેટ થયું છે તો એને બી રિમૂવ કરવાનું ફંક્શન જે છે હિમોડાયાલિસિસ કરે છે. Maintains or restores the buffer system of the body. જે બફર સિસ્ટમ કિડનીઝ જે છે પહેલા જે રીતે બફર સિસ્ટમમાં ફંક્શનિંગ કરતી હતી, જે એસિડ બેઝ બેલેન્સ જે છે એ મેન્ટેન રાખતા હતા, એ જ સિસ્ટમ જે છે એ મેન્ટેન રાખવાનું ફંક્શનિંગ જે છે હિમોડાયાલિસિસ કરશે. Corrects electrolyte levels in the body. ઇલેક્ટ્રોલાઇટ લેવલ જે છે એને કરેક્ટ કરશે. સો ફંક્શન્સ ઓફ હિમોડાયાલિસિસ જે છે એમાં જે બી accumulated waste products જે છે એને ક્લીન કરવાનું, removes the byproducts of protein metabolism, removes excessive body fluids, maintains or restore the buffer system of the body and corrects electrolyte levels in the body. Principles of hemodialysis. કયા કયા પ્રિન્સિપલ પર હિમોડાયાલિસિસ જે છે વર્ક કરે છે? So principles of hemodialysis includes: the semi-permeable membrane is made of a thin porous cellophane. જે સેમી પરમેબલ મેમ્બ્રેન્સ હોય છે એકદમ થીન પોરસ, એટલે કે અહીં અંદર પોર્સ હોય છે, હોલ્સ હોય સ્મોલ, એનું સેલોફોનનું જે છે એ સેલોફેનનું જે છે એ મેમ્બ્રેન જે છે પ્રિપેર કરવામાં આવે. The pore size of membranes allows small particles to pass through, such as urea, creatinine, uric acid, and water molecules. જેટલા બી small particles છે એ જે pore size જે છે એટલી હોય છે કે એમાંથી small particles જે છે પાસ થઈ શકે. Protein, bacteria, and some blood cells are too large to pass through the membranes. Proteins છે, bacteria જે છે એ બહુ large હશે compared to pore size, તો એ જે છે એ pores જે છે એમાંથી પાસ નહીં થઈ શકે. The client's blood flows into the dialyzer. The movement of substances occurs from the blood to the dialysate by the principle of osmosis, diffusion, and ultrafiltration. જે ઓસ્મોસિસનું પ્રિન્સિપલ છે કે lower concentration to higher concentration to lower concentration, or ultrafiltration,
So osmosis, diffusion and ultrafiltration ના જે principles છે એના base પર જે છે એ work કરે છે hemodialysis. Osmosis is the movement of fluid across a semi-permeable membrane from an area of lower concentration of particle to an area of higher concentration of particles. Osmosis જે છે એમાં fluid જે છે એનું movement થશે semi-permeable membrane છે એના through. Lower concentration વાળા particles જે છે ત્યાંથી higher concentration વાળા particles માં જે છે એ fluid નું move થશે. Diffusion is movement of particles from an area of higher concentration to one of lower concentration. And ultrafiltration is movement of fluid across a semi-permeable membrane as a result of an artificially created pressure gradient. Ultrafiltration ની અંદર pressure gradient જે છે artificially create કરવામાં આવે. So pressure ના લીધે fluid જે છે move થશે semi-permeable membranes જે છે એના through. Dialysate bath. The dialysate bath is composed of water and major electrolyte. The dialysate need not be sterile because bacteria and viruses are too large to pass through the pores of semi-permeable membranes. However, the dialysate must meet specific standards and water is treated to ensure a safe water supply. Dialysate bath હોય છે કે જેમાં water and major electrolytes present હોય છે. Dialysate જે છે એમાં કોઈ sterile procedure નથી, એટલે sterile વસ્તુની જરૂર નથી because bacteria and virus જે છે એ બહુ લાર્જ હશે કે pores જે છે એના પાસ થવા માટે. So hemodialysis જે છે તે intermittent renal replacement therapy જે છે provide કરવામાં આવે. Blood જે છે એને clean કરવા માટે important છે. Dialysis જે છે એના functioning ને જોયા and after principles જે છે so principles ની અંદર osmosis, diffusion and ultrafiltration જે છે એ principles ઉપર hemodialysis machine જે છે આખું work કરે છે. And dialysate bath જે છે જેની અંદર water and major electrolytes present હોય છે. Now interventions જે છે એ next જે છે એ lecture માં continue કરશું. Any doubt, any question? No, ma'am. Okay, if કોઈ doubt કોઈ question ના હોય તો you guys can leave now. Thank you, ma'am. Thank you.